જય હિન્દ દોસ્તો, આજના નવા એજ્યુકેશનલ વિડીયોમાં ફરી એકવાર તમારા સૌનું હાર્દિક સ્વાગત છે। દોસ્તો, આપણે કેન્દ્રીય મંત્રી પરિષદનો ભાગ નંબર 1 અપલોડ કરી ચૂક્યા છે અને આ એનો પાર્ટ નંબર 2 છે। દોસ્તો, આ વિડીયોમાં આપણે જોવાના છે કે જે કેન્દ્રીય મંત્રી પરિષદ હોય છે તેમની વ્યક્તિગત અને સામૂહિક જવાબદારીઓ કઈ કઈ હોય છે તે જોવાના છે। સાથે સાથે આપણા બંધારણે તેમને કઈ કઈ શક્તિઓ આપેલી છે અને તેમનો રાષ્ટ્રપતિ સાથે શું સંબંધ છે તે તમામે તમામ બાબતો જોવાના છે। અને આ વિડીયોના છેલ્લા ભાગની અંદર આપણું જે મંત્રીમંડળ અને કેન્દ્રીય મંત્રી પરિષદ એ બંને વચ્ચેનો શું તફાવત હોય છે તે વસ્તુને આપણે સારી રીતે સમજવાના છીએ। તો ચાલો મિત્રો, આજના તમામે તમામ કોન્સેપ્ટ ક્લિયર કરીએ। હવે જોઈએ કે આ મંત્રીઓને શપથ કોણ લેવડાવે છે। તો આ જે કંઈ મંત્રીઓ હોય છે એમની શપથ આપણા રાષ્ટ્રપતિ દ્વારા લેવડાવવામાં આવે છે। આ જે કેન્દ્રીય મંત્રી પરિષદ હોય છે તેમનો પગાર કેટલો હોય છે? તો મિત્રો, તેમના પગારની વાત કરીએ તો જે કંઈ સંસદ સભ્ય હોય છે, જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ હોય છે, તેને આપવામાં આવતો પગાર આપવામાં આવે છે। તો મેમ્બર ઓફ પાર્લામેન્ટને કેટલો પગાર આપવામાં આવે છે? તેમને લગભગ 1 લાખ જેટલો પગાર આપવામાં આવે છે અને 1 લાખ પગાર ઉપરાંત બીજું અન્ય ભથ્થા પણ આપવામાં આવે છે। સાથે આગળ જોઈએ મિત્રો કે જે મંત્રી પરિષદ હોય છે તેમની 2 પ્રકારની જવાબદારી હોય, એક તો સામૂહિક જવાબદારી અને બીજી હોય છે વ્યક્તિગત જવાબદારી। તો સામૂહિક જવાબદારી જોઈએ તો જે કંઈ મંત્રી પરિષદ હોય છે તે લોકસભાને જવાબદાર હોય છે। કોને જવાબદાર હોય છે મિત્રો? લોકસભાને જવાબદાર હોય છે। આ યાદ રાખવાનું છે। જો રાજ્યસભાનો કોઈ સભ્ય હોય અને તે મંત્રી પરિષદનો સભ્ય બનશે તો પણ તે આમ જોવા જઈએ તો લોકસભાને જવાબદાર છે। શાની અંદર? મંત્રી પરિષદની અંદર। યાદ રાખજો મિત્રો, મંત્રી પરિષદમાં જવાબદાર હશે। પરંતુ જો રાજ્યસભાનો કોઈ સભ્ય અલગ જ રીતે હોય તો તેની રીતે જોવા જઈએ તો તે તો રાજ્યસભાને જવાબદાર હશે, પરંતુ જો મંત્રી પરિષદનો સભ્ય બનશે તો તે વખતે તે લોકસભાને જવાબદાર થઈ શકશે, ખાલી મંત્રી પરિષદની અંદર। હવે બીજા નંબરની જોઈએ કે માની લો કે લોકસભાની અંદર અવિશ્વાસનો પ્રસ્તાવ પસાર થાય છે ત્યારે બધા જ મંત્રીઓએ રાજીનામું આપી દેવું પડે છે। એટલે કે અહીંયા આગળ જોયું કે જે મંત્રી પરિષદ છે તેના ઉપર અવિશ્વાસનો દરખાસ્ત લોકસભાની અંદર પસાર કરી દીધો તો ત્યારે શું થશે? તો ત્યારે એક તો લોકસભાના સભ્યો હશે એમને રાજીનામું આપી દેવાનું છે, સાથે સાથે જે રાજ્યસભાના સભ્યો હતા અને જે મંત્રી પરિષદમાં જોડાયેલા હતા તેમણે પણ રાજીનામું આપી દેવાનું છે। તો એક્ઝામની અંદર તમને પ્રશ્ન પૂછાઈ શકે છે અને ઓપ્શન પણ મળી શકે છે। તો તેની અંદર તમારે યાદ રાખવાનું છે કે રાજ્યસભાનો સભ્ય હોય અને મંત્રી પરિષદમાં હોય તો તેને પણ રાજીનામું આપવાનું છે, ક્યારે? અવિશ્વાસનો પ્રસ્તાવ પસાર થાય ત્યારે, અને સાથે સાથે લોકસભાના સભ્યને પણ રાજીનામું આપવાનું છે। આગળ જોઈએ મિત્રો કે હવે માની લો કે જ્યારે મંત્રી પરિષદ હોય છે એ રાષ્ટ્રપતિને લોકસભાના વિસર્જનની સલાહ આપે છે કે આ મંત્રી પરિષદ છે કે ભાઈ હવે આપણી આ જે લોકસભા ચાલી રહી છે એનું તમે વિસર્જન કરી દો। એ વખતે રાષ્ટ્રપતિ હોય તેમની સલાહ માનવા માટે ફરજિયાત બંધાયેલા છે। પરંતુ યાદ રાખજો મિત્રો, પરંતુ જે વિશ્વાસનો મત ધરાવતો અથવા તો વિશ્વાસનો જે મત હતો એ ગુમાવી દેનાર જે મંત્રી પરિષદ હોય અને એ જો એને સલાહ આપશે તે સલાહ તો લેશે, પરંતુ એ સલાહ માનવા માટે બંધાયેલ નથી કે જે કંઈ સલાહ હોય લોકસભાનું તે વખતે સલાહ માનવા માટે બંધાયેલ નથી। તો આ રીતે પણ પૂછાય કે રાષ્ટ્રપતિ હોય છે તે નીચેની કઈ બાબતમાં સલાહ માનવા માટે બંધાયેલ છે? તો યાદ રાખવાનું, જો બંધાયેલ હશે એ વખતે હશે તો વિશ્વાસનો મત ધરાવતી હોય તે જ વખતે સલાહ માનવા માટે બંધાયેલ છે, પરંતુ જેને વિશ્વાસનો મત ગુમાવી દેનાર હોય, જેને મંત્રી પરિષદ હોય છે તેનો એ સલાહ માનવા માટે બંધાયેલ નથી। આ આપણે યાદ રાખવાનું છે મિત્રો ખાસ કરીને। આગળ જોઈએ મિત્રો કે જો મંત્રીમંડળનો કોઈ સભ્ય હોય, યાદ રાખજો મિત્રો, મંત્રીમંડળનો કોઈ સભ્ય એ મંત્રી પરિષદના નિર્ણય સાથે અસહમત હોય, એટલે કે એને માન આપતો ન હોય તો ત્યારે તેને રાજીનામું આપવામાં આવે છે। એક ઉદાહરણ લઈએ મિત્રો કે માની લો કે અહીં આગળ આપણા કૃષિ મંત્રી છે રાધામોહનસિંહ છે। રાધામોહનસિંહ છે તેમને એવું કીધું કે જે એગ્રીકલ્ચર ક્ષેત્રે લોન આપવામાં આવેલી છે એ દરેકની લોન આપણે માફ કરી દેવી જોઈએ, કારણ કે લોકસભાની હાલમાં ચૂંટણી આવી રહી છે એવું લોકસભાના જે મંત્રી પરિષદ હોય છે તેના સભ્યો દ્વારા કહેવામાં આવે છે। પરંતુ રાધામોહનસિંહનું એવું કહેવું છે કે ના, આ બાબત થવી જોઈએ નહીં, તો તેઓ મંત્રી પરિષદના વિરુદ્ધમાં જાય છે। તો મિત્રો હવે શું એક્શન લેવાવી જોઈએ? તો તેમણે એ વખતે મંત્રી પરિષદ જો તે વિરુદ્ધમાં જતા હોય તો તેમણે પોતાનું રાજીનામું આપી દેવું પડે છે। મિત્રો યાદ રાખવાનું છે કે તેમને રાજીનામું આપી દેવું પડે છે। તો મિત્રો શું ભૂતકાળમાં આવી કોઈ ઘટના થયેલી? તો હા મિત્રો, ભૂતકાળની અંદર જ્યારે બંધારણ રચવામાં આવતું હતું ત્યારે
આપણા જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હતા તેમણે એક બિલ પસાર કરતા હતા, હિન્દુ કોડ બિલ પસાર કરતા હતા. તે હિન્દુ કોડ બિલની અંદર તેમની સહમતિ નહોતી. એ વખતે તેમણે રાજીનામું આપી દીધું હતું. તો આ બાબત પણ ખાસ જાણવી જરૂરી છે. તો આ રીતે જો કોઈ મંત્રી અસહમત હોય તો તેને પણ રાજીનામું આપવું પડે છે. હવે વ્યક્તિગત જવાબદારી જોઈએ તો મેં પહેલાં કીધેલું એમ કે આર્ટિકલ નંબર 75(2) મુજબ જે કંઈ મંત્રી પરિષદનો જે સભ્ય હશે એ વ્યક્તિગત રીતે કોને જવાબદાર છે? રાષ્ટ્રપતિને જવાબદાર છે. રાષ્ટ્રપતિ ઈચ્છે તો તેને તેના પદ પરથી બરખાસ્ત કરી શકે છે. પરંતુ યાદ રાખો મિત્રો, કોની સલાહ લે છે? તો એના વડાપ્રધાનની સલાહ લેતો હોય છે. કારણ કે જે કંઈ મંત્રી પરિષદ હોય છે તેના જે મુખ્ય વડા હોય છે તે તેના PM હોય છે, પ્રાઇમ મિનિસ્ટર હોય છે. બરાબર. આગળ જોઈએ મિત્રો કે જ્યારે પણ મંત્રી હોય છે આ રાષ્ટ્રપતિની મરજી હોય ત્યાં સુધી પોતાના હોદ્દા ઉપર રહી શકે છે. પરંતુ જો કોઈ મંત્રી લોકસભામાં વિશ્વાસનો મત પ્રાપ્ત હોય અને છતાં પણ વડાપ્રધાનની સલાહથી રાષ્ટ્રપતિ તેને બરખાસ્ત કરી શકે છે. કઈ રીતે મિત્રો? માની લો કે અહીં આગળ આપણે રાધામોહન સિંહનું ઉદાહરણ લીધું હતું. હવે આને વાત કરો કે આ જે વ્યક્તિ છે એ તેના મંત્રી પરિષદના કહ્યામાં રહ્યો નથી, તો હવે એને વિશ્વાસનો મત તો હશે જ, પરંતુ આ મોદી સાહેબ શું કરશે કે રાષ્ટ્રપતિને કહે છે કે ભાઈ આ માણસ મારા કહેવામાં રહ્યો નથી, તો એ વખતે આ જે આપણા પ્રેસિડન્ટ હશે એ એને ત્યાંથી છૂટો કરી શકે છે અથવા તો બરખાસ્ત કરી શકે છે. સાથે સાથે વાત કરીએ મિત્રો, જે પ્રેસિડન્ટ હોય છે આ પ્રેસિડન્ટ જે કંઈ બાબત થઈ જાય છે, જે કંઈ યોજના આવી જાય છે, આપણે અહીં જોઈ હતી એક યોજના જોઈ હતી કે આ યોજનાની અંદર જોયું હતું કે એક મોબાઈલ ફોનવાળી વાત કરી હતી કે એની અંદર સલાહ આપે છે, ફરીથી ફેરવિચારણા કરવા આપે છે અને ફરીવાર તે જે કંઈ સલાહ આપવામાં આવે છે તે સલાહ માનવા માટે રાષ્ટ્રપતિ બંધાયેલ છે. અને રાષ્ટ્રપતિ હોય છે તે આદેશ આપવામાં આવે છે, એના માટે એક જે કંઈ આદેશ પોતાના હસ્તાક્ષરવાળો આપવામાં આવે છે. તમામે તમામ બાબતને અંતે યાદ રાખવાનું છે કે જે કંઈ રાષ્ટ્રપતિ દ્વારા હસ્તાક્ષરવાળો આદેશ આપવામાં આવે છે તેના માટે આ મંત્રી પરિષદનો કોઈ મંત્રી જવાબદાર નથી. યાદ રાખજો મિત્રો, મંત્રી પરિષદનો કોઈ મંત્રી જવાબદાર નથી. તેણે તો માત્ર સલાહ જ આપવાનું કામ કર્યું છે. બાકી તો જે કંઈ કર્યું છે રાષ્ટ્રપતિ કરેલું છે. હવે જોઈએ મિત્રો કે જે કેબિનેટ મંત્રીમંડળ હોય છે તેની મુખ્યત્વે શક્તિઓ અને તેના કાર્યો જોઈએ. તો પહેલા નંબરની વાત કરીએ તો જે કંઈ કેન્દ્ર સરકારની અંદર જે ઉચ્ચ કારોબારી સંસ્થા છે તેનું નીતિ નિર્માણ કરે છે, એટલે કે ઇનક્રેડિબલ ઇન્ડિયા. આપણે જોઈએ છીએ કે હાલ આ ચાલુ રહેલું છે કે અતુલ્ય ભારતને નિર્માણ કરવાની જવાબદારી આ મંત્રી પરિષદની છે. તમે જોયું હશે મિત્રો કે આપણા જે કંઈ મહત્ત્વની યોજનાઓ લોન્ચ થતી હોય છે એની જે યોજનાની રૂપરેખા હોય છે આ રૂપરેખા તો મોટાભાગે આ મંત્રી પરિષદ દ્વારા જ રચાતી હોય છે. સાથે સાથે જોઈએ કે જે વિદેશી બાબતો હોય છે આ વિદેશી બાબતોની દેખરેખ તથા તેના સંબંધિત સુધારાઓ અને નિયંત્રણો પણ આ સાથે સાથે આ મંત્રીમંડળ દ્વારા જ લેવામાં આવતા હોય છે. આ ઉપરાંત રાષ્ટ્રપતિની એક સલાહ આપવા માટેની એક સલાહકારી સંસ્થા છે. આ મંત્રી પરિષદ છે એ રાષ્ટ્રપતિને સલાહ આપે છે અને જો રાષ્ટ્રપતિ સલાહ વગર કામ કરે તો તે પણ એ જે કરેલું કામ હશે તે બંધારણની અંદર ગેરમાન્ય છે. આ મંત્રી પરિષદની આમ જોઈએ તો જોવા જઈએ તો એક તો કેબિનેટ કક્ષાના મંત્રીઓનો સમાવેશ કરવામાં આવે છે, બીજા રાજ્ય કક્ષાના મંત્રીઓ અને ત્રીજા ઉપમંત્રીઓનો સમાવેશ કરવામાં આવે છે. હવે કેબિનેટ કક્ષાની મંત્રીની વાત કરું તો મહત્ત્વના ખાતા આપી દીધેલા છે, જેમ કે ગૃહનું, રક્ષાનું, નાણાંનું, બરાબર. આવા અલગ અલગ ખાતા હોય છે અને ખાતાના અલગ અલગ મંત્રીઓ હોય છે. આ સાથે જો જોઈએ કે રાજ્ય કક્ષાના મંત્રીઓની વાત કરું મિત્રો તો રાજ્ય કક્ષાના મંત્રીઓ હોય છે જેમ કેબિનેટ કક્ષાની અંદર સ્વતંત્ર ખાતું હોય છે એવી રીતે એમને સ્વતંત્ર ખાતું આપી દીધેલું હોય છે. સાથે સાથે તેની અંદર એક રાજ્યની અંદર જે સહાયક રાજ્યમંત્રી હોય છે અને આ જે સહાયક રાજ્યમંત્રી હોય છે તે ક્યારેક ક્યારેક કેબિનેટ કક્ષાના મંત્રીઓને મદદ પણ કરતા હોય છે. અને છેલ્લે આવે છે કે જે ઉપમંત્રીઓ હોય છે આ ઉપમંત્રીઓ શું કરે છે એ કેબિનેટ કક્ષાના મંત્રીઓ અને એ રાજ્ય કક્ષાના જે કંઈ મંત્રીઓ હોય છે તેમને ક્યારેક સહાયક તરીકે કામ કરે છે. તો તમારે આ પણ જોઈ લેવાનું છે કે મંત્રી પરિષદની અંદર શાનો સમાવેશ થાય છે. તો મંત્રી પરિષદની અંદર કેબિનેટ મંત્રીઓ, રાજ્યમંત્રીઓ અને ઉપમંત્રીઓનો સમાવેશ થાય છે. યાદ રાખો મિત્રો, મેં શરૂઆતની અંદર પણ કીધું હતું કે આર્ટિકલ નંબર 74 અને આર્ટિકલ નંબર 75ની અંદર મંત્રી પરિષદનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. મંત્રી પરિષદનો ઉલ્લેખ કરવામાં આવ્યો પરંતુ મંત્રીમંડળનો ઉલ્લેખ કરવામાં આવેલો નહોતો. જ્યારે બંધારણની શરૂઆત થઈ એ વખતે મંત્રીમંડળનો કોઈ ઉલ્લેખ હતો નહીં, પરંતુ 1978ની અંદર અનુચ્છેદ નંબર 352ની અંદર
અને 44મા બંધારણની અંદર યાદ રાખજો કે 44મો બંધારણીય સુધારો હતો એ વખતે મંત્રીમંડળ સામેલ કરવામાં આવેલો હતો. તો એક્ઝામની અંદર પૂછાય નીચેનામાંથી કયો શબ્દ બંધારણ ઘડાતી વખતે સામેલ કરવામાં આવેલો નહોતો, તો એ શબ્દ છે મંત્રીમંડળ. મિત્રો આપણે જ્યારે પણ વ્યવહારમાં વાત કરીએ છીએ ત્યારે મંત્રીમંડળ કરી રાખીએ છીએ, પરંતુ શરૂઆતની અંદર આ શબ્દ સામેલ કરવામાં આવેલો નહોતો. તેના સિવાય કયો હતો? મંત્રી પરિષદ હતો. તો આપણે યાદ રાખવાનું છે એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂથી. હવે જોઈએ મિત્રો કે મંત્રી પરિષદ અને મંત્રીમંડળ એ બંને વચ્ચેનો મુખ્ય તફાવત શું હોય છે? તો યાદ રાખો મિત્રો, મેં પહેલાં પણ કહી દીધું કે જે મંત્રી પરિષદ હોય છે તે એક મોટી હોય છે. યાદ અહીં જોઈ લઈએ આપણે કે આજે આ મંત્રી પરિષદ હોય છે કે જેની અંદર કેબિનેટ કક્ષાના મંત્રી હોય છે, એટલે કે તેને જ આપણે મંત્રીમંડળ તરીકે ઓળખીએ છીએ. તો તેનો સમાવેશ કરવામાં આવે છે. તો અહીં આગળ જોઈએ મંત્રીમંડળની વાત કરું કે જે કેબિનેટ હોય છે તેમાં 15 થી 20 સભ્યો હોય છે, જ્યારે મંત્રી પરિષદની અંદર 60 થી 70 સભ્યોનો સમાવેશ કરવામાં આવેલો છે. આગળ જોઈએ કે જે તેમાં માત્ર કેબિનેટ કક્ષાના જ મંત્રીઓ હોય છે. મંત્રીમંડળની વાત કરું તો જ્યારે આની અંદર શાના સમાવેશ હોય છે? તો કેબિનેટ કક્ષાના મંત્રીઓ આવી જશે, રાજ્ય કક્ષાના મંત્રીઓ આવી જશે અને ઉપમંત્રીઓ, એ ત્રણનો સમાવેશ કરવામાં આવે છે. આ સાથે જ જોઈએ તો ખરેખર જે વાસ્તવિક શક્તિઓ હોય છે એ કોની જોડે પ્રાપ્ત હોય છે? તે કેબિનેટ કક્ષાના જે કંઈ મંત્રી હોય છે તેમની જોડે પ્રાપ્ત હોય છે. આપણે જોતા હોઈએ છીએ કે મોટે ભાગે ચર્ચામાં ન્યૂઝની અંદર પણ જોતા હોઈએ છીએ તો કેબિનેટ કક્ષાના જે કંઈ મંત્રીઓ હોય છે, જેમ કે રાજનાથસિંહ છે, સુષ્મા સ્વરાજ છે, રાધા મોહનસિંહ છે, નીતિન ગડકરી છે, આ સાહેબોની મુખ્યત્વે વાતો આવતી હોય છે. તો તે જે કંઈ જવાબદારીઓ, જે કંઈ શક્તિ હોય છે તે મહત્ત્વની શક્તિઓ તેમના હાથમાં રહેલી હોય છે. અને જ્યારે જે મંત્રી પરિષદ હોય છે તેમની શક્તિઓ તો મુખ્યત્વે આમ જોઈએ તો કાગળ ઉપરની શક્તિઓ પ્રાપ્ત હોય છે, એટલે કે મહત્ત્વના નિર્ણયો તેમના હાથમાં આવતા નથી. આ સાથે જોઈએ કે જે મંત્રીમંડળ હોય છે તેનો ઉલ્લેખ જોઈએ બંધારણની અંદર. તો આગળ જોઈએ એમ અનુચ્છેદ નંબર 352 મુજબ 1978ની અંદર કે જે 44મો બંધારણીય સુધારો થયો હતો તેની અંદર મંત્રીમંડળ શબ્દ ઉમેરવામાં આવ્યો હતો. મૂળ બંધારણમાં આવો કોઈ ઉલ્લેખ હતો નહીં. જ્યારે તેની સામે જોઈએ કે મંત્રી પરિષદની વાત કરીએ તો મંત્રી પરિષદ હોય બંધારણની અંદર જ્યારે બંધારણ ઘડવામાં આવ્યું ત્યારે બંધારણીય સંસ્થા કે જેની આર્ટિકલ નંબર 75 હતો અને 74 બંનેની અંદર મંત્રી પરિષદ શબ્દનો ઉલ્લેખ કરવામાં આવેલો હતો. આ યાદ રાખવાનું છે કે બંધારણીય કઈ રીતે માન્યતા મળી. આ સાથે જ જોઈએ કે જે કેબિનેટ હોય છે એક સંસ્થાની જેમ કામ કરે છે કે જેમાં અઠવાડિયામાં એક બેઠક બોલાવે છે તથા સામૂહિક રીતે કામ કરે છે. જ્યારે મંત્રી પરિષદની વાત કરીએ મિત્રો તો ત્યારે એક સાથે બેઠક ક્યારે પણ કરતી નથી. તો આપણે અહીં આગળ મંત્રીમંડળ અને મંત્રી પરિષદ ખાસ યાદ રાખવાનું છે. તેની અંદર મહત્ત્વની એક બાબત એ યાદ રાખવાની છે મિત્રો કે તેના શબ્દ વિશેની, કારણ કે જે મંત્રીમંડળનો શબ્દ છે ફરીવાર કહું છું અનુચ્છેદ નંબર 352 અને 44મો બંધારણીય સુધારો 1978 મુજબ તે શબ્દ આવ્યો. જ્યારે મંત્રી પરિષદ હતું એ શબ્દ પહેલેથી જ હતો કે જે 74 અને 75 નંબરના આર્ટિકલની અંદર મંત્રી પરિષદનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. હવે જોઈએ કિચન કેબિનેટ. કિચન કેબિનેટ એટલે કે રસોડાનું કેબિનેટ નહીં મિત્રો, એને આંતરિક કેબિનેટ કહેવામાં આવે છે. તો યાદ રાખજો મિત્રો, આ એક ગેરબંધારણીય સંસ્થા છે. પરીક્ષાની અંદર પૂછાય નીચેનામાંથી ગેરબંધારણીય સંસ્થા એટલે શું? કે બંધારણમાં તેને માન્યતા મળેલી નથી, પરંતુ આપણા જે કંઈ નેતાઓ દ્વારા પોતાના કાર્યને સરળ કરવા માટે આ પ્રકારના કેબિનેટની રચના કરવામાં આવે છે. તો એની અંદર જોઈએ તો કોનો સમાવેશ થાય છે? તો તેની અંદર જોઈએ કે આપણા વડાપ્રધાન સાહેબનો સમાવેશ કરવામાં આવે છે. સાથે સાથે જે કેબિનેટ કક્ષાના મંત્રીઓ હોય એનો પણ સમાવેશ કરવામાં આવે છે. અને તેને જે પીએમ હોય છે આ પીએમના 4 થી 5 સભ્યો હોય છે, તેમના પારિવારિક સભ્યો હોય છે. પારિવારિક સભ્યોની વાત કરું તો અમિત શાહ લઈ શકે છે, પોતાના કોઈ પણ પારિવારિક સભ્ય હોય હિતેક્ષુ એને લઈ શકે છે. પરંતુ મિત્રો કિચન કેબિનેટનો એક ગેરફાયદો એ પણ થતો હોય છે, ક્યારેક જે આપણા જે વડાપ્રધાન દ્વારા નિર્ણય લેવામાં આવતો હોય છે તે ક્યારેક તે એક પારિવારિક તરફ જતો રહેતો હોય છે. સાથે સાથે મિત્રો એમ પૂછાય કે કિચન કેબિનેટના અધ્યક્ષ કોણ હોય છે? તો તેના અધ્યક્ષ આપણા વડાપ્રધાન હોય છે. તો તમારે યાદ રાખવાનું છે કે આ સંસ્થા કિચન કેબિનેટ અથવા તો આંતરિક કેબિનેટ એક કેવી સંસ્થા છે? તે એક ગેરબંધારણીય સંસ્થા છે. તેમાં કોનો સમાવેશ થાય છે? તેમાં વડાપ્રધાન, કેબિનેટ કક્ષાના મંત્રીઓ અને તેમના પારિવારિક સભ્યોનો સમાવેશ થાય છે. અને તેના અધ્યક્ષ આપણા પીએમ હોય છે. હવે જોઈએ સુપર કેબિનેટ. તો જે મંત્રીમંડળ હોય એમની રાજકીય બાબતો સંબંધિત સમિતિને સુપર કેબિનેટ કહેવામાં આવે છે. યાદ રાખજો મિત્રો, સુપર કેબિનેટ કહેવામાં આવે છે.
હવે આના મહત્ત્વના આર્ટિકલ જોઈ લઈએ મિત્રો. આપણે દરેક ચેપ્ટરના અંતે એના મહત્ત્વના આર્ટિકલ અને તેની સાથે સંકળાયેલા બંધારણીય સુધારાઓ અને તે ચેપ્ટરના ફેક્ટ જોઈશું. તો આજના જે આર્ટિકલોની વાત કરું તો આપણે તમારે એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ આ આર્ટિકલ યાદ રાખવાના છે. આર્ટિકલ નંબર 74 જોઈએ તો રાષ્ટ્રપતિને સલાહ આપવા માટે એક આપણા વડાપ્રધાન હોય છે અને સાથે સાથે કેન્દ્રીય મંત્રી પરિષદ હોય છે. આર્ટિકલ નંબર 74 એક શું કહે છે કે લોકસભાનું વિસર્જન થઈ જાય છે. મિત્રો અહીં વિસર્જન આવે છે, વિસર્જન થઈ જાય છે તે વખતે કેન્દ્રીય મંત્રી પરિષદનું વિસર્જન થતું નથી. યાદ રાખજો મિત્રો. શા માટે? કારણ કે એટલા માટે વિસર્જન થતું નથી કે આપણે અગાઉમાં જોયું કે રાષ્ટ્રપતિ હોય છે એને કોઈ પણ કામ કરવું હોય એ કામ કરવા માટે તેને મંત્રી પરિષદ અને વડાપ્રધાન એને સલાહ આપવા માટે એમની સલાહથી જ કામ થવું જોઈએ. એટલા માટે તેનું વિસર્જન થતું નથી. એ કયા નંબરનું આર્ટિકલ? તો એ આર્ટિકલ નંબર છે 74 એક પ્રમાણે. હવે આર્ટિકલ નંબર 75 જોઈએ તો 75 મુજબ જોઈએ કે જે રાષ્ટ્રપતિ હોય છે એ રાષ્ટ્રપતિ પહેલાં તો પીએમની નિમણૂક કરે છે, વડાપ્રધાનની, અને પછી એ રાષ્ટ્રપતિ હોય છે પીએમની વડાપ્રધાનની સલાહ લઈને મંત્રી પરિષદની નિમણૂક કરે છે. આ યાદ રાખવાનું છે. પહેલાં તો કોની નિમણૂક કરે છે? પીએમની, અને પછી તેની સલાહથી આગળનું કામ કરે છે. આર્ટિકલ નંબર 75 2 મુજબ જોઈએ તો જે તે મંત્રી હોય છે એ વ્યક્તિગત રીતે કોને જવાબદાર છે? તો વ્યક્તિગત રીતે રાષ્ટ્રપતિને જવાબદાર છે. અને આર્ટિકલ 88 મુજબ કોઈપણ મંત્રી હોય છે એ કોઈપણ ગૃહમાં બેસી શકે છે, બોલવાનો હક ધરાવે છે, ભાગ લેવાનો હક ધરાવે છે, પરંતુ યાદ રાખજો મતદાન કરવાનો હક ધરાવતો નથી. ફરીવાર બોલી શકે છે, બેસી શકે છે, પરંતુ મતદાન કરવાનો હક ધરાવતો નથી. કયા નંબરના આર્ટિકલ નંબર મુજબ? 88 નંબરના આર્ટિકલ મુજબ. હવે જોઈએ કેટલાક બંધારણીય સુધારો. તો મહત્ત્વના 2 બંધારણીય સુધારો યાદ રાખવાનો છે. એક 91મો બંધારણીય સુધારો જે 2003માં આવેલો હતો કે આ મંત્રી પરિષદની સભ્ય સંખ્યા હોય જે 15%થી વધારે હોવી જોઈએ નહીં. અને બીજા નંબરનો છે કે 44મો બંધારણીય સુધારો 1978ની અંદર આવ્યો હતો. તે મુજબ આર્ટિકલ નંબર 352 મુજબ મંત્રીમંડળનો શબ્દ ઉમેરવામાં આવેલો હતો. આ ચેપ્ટરના અનુસંધાનમાં આપણે 2 મહત્ત્વના બંધારણીય સુધારો યાદ રાખવાના છે. તો મિત્રો અહીં આપણે બંને પાર્ટ પૂરા કરીએ છીએ. આ બંને પાર્ટ તમે કેટલા ફોકસથી જોયા છે એ માટેનો એક આ હોટ ક્વેશ્ચન છે, તેનો જવાબ તમારે નીચે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. જોઈએ પ્રશ્ન શું છે, શું કહે છે તે યાદ રાખો. કિચન કેબિનેટ એક બંધારણીય સંસ્થા છે. આ વાક્ય 1 નીચેના કયા વિધાન સાચા છે તમારે પસંદ કરવાનું છે. બીજા નંબરમાં છે કે બંધારણમાં શરૂઆતથી જ મંત્રી પરિષદ અને મંત્રીમંડળ શબ્દ છે. આ વિધાન 2 હતું. વિધાન 3 જોઈએ કે લોકસભાનું વિસર્જન થતાં મંત્રી પરિષદનું વિસર્જન થતું નથી. આ વિધાન 3 છે. વિધાન 4 છે કે મંત્રી પરિષદની સભ્ય સંખ્યા 15%થી વધુ ન હોવી જોઈએ. મિત્રો તેના જવાબો છે કે ઓપ્શનની અંદર 1, 2, 3 વિધાન, 2, 3, 4 વિધાન, સી ઓપ્શનમાં છે 1, 2, 3, 4 અને ડી ઓપ્શનમાં છે 3 અને 4. તો તમારે સાચો જવાબ શું આવશે? A, B, C, D આવશે. તેનો જવાબ કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. મિત્રો આ પ્રશ્નોનું લેવલ થોડું અપ છે, તો જો તમે વ્યવસ્થિત વિડીયો સાંભળ્યા હશે તો તમે ચોક્કસથી આનો જવાબ આપી શકશો. મિત્રો જ્યારે પણ તમને આ વિડીયોની PDF મળે છે, જો તમે કોઈ તેના વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ કે યુટ્યુબ પર જોઈન ન થયેલા હોય તો અહીં ક્લિક કરો તો સીધા જ જોઈન થઈ શકશો. તો સાથે સાથે મિત્રો એ પણ કહી દઉં કે જે મિત્રો ક્લાસીસમાં જઈ શકતા નથી તેમના સુધી આ તમામ વિડીયો પહોંચાડજો. તો બસ મિત્રો આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.